નવરંગ નેચર ક્લબ દ્વારા તારીખ 1 જુલાઈ અષાઢી બીજ અવસરે સ્વર્ગીય પ્રકાશભાઈ વાંકની સ્મૃતિમાં ફડસર સહિતના ગામોમાં 5000 ફળાવ રોપાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે। અબતકની મુલાકાતે આવેલા પ્રતિનિધિ મંડળ વતી પર્યાવરણ પ્રેમી વીડી બાલાએ વિશેષ વિગતો આપી હતી। 1 જુલાઈ એટલે અષાઢી બીજ અમારું નવું વર્ષ ગણાય। ખાસ તો મોરબી સાઈડના જે આહિર લોકો છે અને અમારું ગામ ફડસર છે। થોડાક સમય પહેલા અમારા ગામના એક જમાદાર પ્રકાશભાઈ વાંક દેવ થઈ ગયા, એનું અવસાન થયું નાની ઉંમરમાં, અને એણે પોતાની જિંદગી દરમિયાન 5000 વૃક્ષો વાવી અને મોટા કરી લીધા હતા। ખૂબ પર્યાવરણનો પ્રેમી માણસ, ધાર્મિક ખૂબ, એનું અવસાન થતા અમે બધા લોકો એવું નક્કી કર્યું કે ભાઈ આને આપણે શ્રદ્ધાંજલિ એવી રીતે આપીએ કે કલમી ફળાવ રોપા, આદા ફળાવ રોપા અમે 11 ગામની અંદર આપવાના છીએ કે ભાઈ ફળિયાની અંદર વાવે। અને અમારો જે વિસ્તાર છે એ સૂકો વિસ્તાર છે અને વરસાદ આધારિત વિસ્તાર કહેવાય। ત્યાં વાડીઓ ન હોય, ફળિયા મોટા મોટા હોય, પાણીની ખૂબ જ સગવડતા સારી છે। એટલે અમે અપીલ કરેલી બધા મિત્રોને, ભાઈ એના સગાવાલા, સ્નેહીઓ, મિત્રો, ચાહકો હોય એ થોડો ફાળો આપો, એટલે ખૂબ સારો ફાળો થઈ ગયો છે। અને એક નવી પહેલ છે કે ભાઈ આપણે એને શ્રદ્ધાંજલિ એવી રીતે આપીએ, પર્યાવરણની રીતે બહુ મોટું કામ થાય, એને પર્યાવરણ ગમતું, અને દર વર્ષે એ 1000 રોપાનું વિનામૂલ્યે ગામડામાં જઈને વિતરણ કરતો। એટલે એની જે કમાઈ હતી એમાંથી 15-20% એ ભાગ કાઢતો। એટલે આવી વ્યક્તિને અમારે અત્યારે જીવંત કરવી છે, જીવંત રાખવાની ગણતરી છે કે ભાઈ હજારો વર્ષ સુધી પ્રકાશભાઈ જીવતા રહીએ। આવા જ અવનવા વિડીયોઝ માટે અબતકની ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરતા ના ભૂલશો। આ જ રીતે જોડાયેલા રહો અબતક સાથે।